નમસ્કાર મિત્રો, આપણે વડાપ્રધાન આદરણીય વડાપ્રધાન શ્રીના વતનમાં છીએ અને એમના વતનમાંથી કંઈક સારો મેસેજ જાય એવો હું પ્રયત્ન કરું. પાણીનો ખોટો વ્યય થાય નહીં એ જોજો. પાણીનો ખોટો વ્યય થાય નહીં એ જોજો. વૃક્ષ ખોટા કપાય નહીં એ જોજો. બહુ અમૂલ્ય છે પ્રકૃતિ આપણી, કે બહુ અમૂલ્ય છે પ્રકૃતિ આપણી. ગંદકી બધે ફેલાય નહીં એ જોજો. અને સાચી દિશા ચીંધવી ફરજ સમજું છું, કે સાચી દિશા ચીંધવી ફરજ સમજું છું. થાળીમાં એઠું રહી નહીં જાય એ જોજો, કે થાળીમાં એઠું રહી જાય નહીં એ જોજો. અને સાંભળી શકીશું ત્યારે જ પંખીઓના કલરવ, કે સાંભળી શકીશું ત્યારે જ પંખીઓના કલરવ. માળો એમનો કદી વિખરાય નહીં એ જોજો. માળો એમનો કદી વિખરાય નહીં એ જોજો. અને આ શેર છે કે પ્રાણીઓ પણ પ્રેમ સમજે છે. તમે કરી તો જુઓ કે પ્રાણીઓ પણ પ્રેમ સમજે છે. આપ કરી તો જુઓ. મૂંગા એમના પ્રેમથી બ્રેકઅપ થાય નહીં એ જોજો, કે પાણીનો ખોટો વ્યય થાય નહીં એ જોજો. વૃક્ષ ખોટા કપાય નહીં એ જોજો. અને અજવાસ અમારી વાત તમે ધ્યાનમાં લેજો જરા. મારું નામ અજવાસ છે, કે અજવાસ અમારી વાતને ધ્યાનમાં લેજો જરા. આપથી કોઈ નિયમ ભંગ થાય નહીં એ જોજો. આપથી કોઈ નિયમ આદરણીય માનનીય આપણા વડાપ્રધાનના વતનમાં છીએ અને એના જ વતનના એક કવિ જાન છે. એમને બધી સંયુક્ત રચના, એમને સહયોગ આપીને રચના આવી હતી. તો પ્રેમ વિશે છે કે પ્રેમ વસંત છે, પ્રેમ સુગંધ છે, પ્રેમ છે દરિયો આ. કે પ્રેમ વસંત છે, પ્રેમ સુગંધ છે, પ્રેમ છે દરિયો આખો. પ્રેમ જીવન છે, પ્રેમ કવન છે, પ્રેમ અમારી પાખો. અને ખટમીઠી વાતો હૈયાની હૈયે ટાઢક આપે. ખટમીઠી વાતો હૈયાની હૈયે ટાઢક આપે. લાગણીઓની વિનાશ નહીં બદબદતી આંખો. કે પ્રેમ વસંત છે, પ્રેમ સુગંધ છે, પ્રેમ છે દરિયો આખો. અને પ્રેમ સરિતા, પ્રેમ કવિતા, પ્રેમ ફૂલ કરાગો. પ્રેમ સરિતા, પ્રેમ કવિતા, પ્રેમ ફૂલ પરાગો. પ્રેમ વિના તો ઝંખે સૌને જીવતરનો જુરાપો. પ્રેમ વિના તો ઝંખે સૌને જીવતરનો જુરાપો. કે પ્રેમ વસંત છે, પ્રેમ સુગંધ છે, પ્રેમ છે દરિયો આખો. અને પ્રેમ દયા છે, પ્રેમ કરુણા, પ્રેમ ઈશ્વર રૂપ. પ્રેમ દયા છે, પ્રેમ કરુણા, પ્રેમ છે ઈશ્વર રૂપ. પ્રેમ વિના તો શૂન્યતા, પ્રેમ ઉજાગર રાખો. અને અજવાસ અંધારું વહી જશે, પ્રેમ ઉગશે જો જીવનમાં. કે અજવાસ અંધારું વહી જશે જો પ્રેમ ઉગશે જો જીવનમાં. સ્થિરતાથી સાચવીને કરજો સમજણથી સાચો. કે પ્રેમ જીવન છે, પ્રેમ પ્રેમ વસંત છે, પ્રેમ સુગંધ છે, પ્રેમ છે દરિયો આખો. પ્રેમ જીવન છે, પ્રેમ કવન છે, પ્રેમ અમારી પાખો. બીજી પણ એક રચના છે, એ પણ તમને સંભળાવી દઉં.